हेलो फ्रेंड्स, वेलकम टू द यूट्यूब चेनल। आज આપણે જોવાના છે દૂધમાંથી મળતો શુદ્ધ માવો કેવી રીતે ઘરે બનાવી શકાય એ માટેની રેસીપી। તો દૂધમાંથી મળતો શુદ્ધ માવો બનાવવા માટે સૌપ્રથમ હાઈ ફ્લેમ ઉપર આપણે એક લોખંડની કઢાઈ લઈ તેની અંદર લગભગ 2 લીટર જેટલું દૂધ લઈશું। તો અહીંયા જે છે એ દૂધ લઈ અને એને સતત આપણે એક ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે અને હાઈ ફ્લેમ ઉપર આ રીતે સતત અને સતત આપણે હલાવતા રહીશું। તો ધીરે ધીરે તમે જોશો કે સમય જતાં એ થોડું થોડું જાડું થતું જશે અને પાણીનો જે ભાગ હશે એ ધીરે ધીરે બળતો જશે। અહીંયા લોખંડની કઢાઈ લેવાથી આપણને ગરમી વધુ મળી છે અને માવો જે છે એ ઝડપથી તૈયાર થઈ જાય છે અને ગેસનો બચાવ પણ સારો એવો થતો જણાય છે, માટે લોખંડની કઢાઈ લેવી અહીંયા વધુ હિતાવહ છે। તો ધીરે ધીરે તમે જોઈ શકો છો કે દૂધ જે છે એ જાડું થતું જણાય છે અને જે કઢાઈની સપાટી પર પણ જે ચોંટતું જતું જણાય છે, માટે સતત આપણે એને હલાવતા રહેવાનું છે જેથી કરીને નીચે બળી ન જાય અને આપણો માવો કાળો ન પડે। તો અહીંયા આપણને હવે દેખાય છે કે જે બાસુંદી આપણે બનાવવી હોય તો એ માટે જે છે દૂધ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે। તો આ સ્ટેજ ઉપર તમે એની અંદર ખાંડ ઉમેરી તેને બહાર લઈ બાસુંદી પણ બનાવી શકો છો, પરંતુ અહીંયા માવા માટે આપણે વધુને વધુ એને હજી ગરમી આપી એને બાળવું પડશે, માટે સતત હલાવતા તમે જોઈ શકો છો કે હવે લગભગ 80% જેવું પાણીનો ભાગ અહીંયાથી દૂર થઈ ગયો છે અને માવો બિલકુલ તૈયાર થવા જઈ રહ્યો છે। તો સરસ મજાનો અને શુદ્ધ માવો જે છે એ બિલકુલ બની જવા છે અને એને આપણે કોઈ પણ આપણી મીઠાઈ કે ઘરે કોઈ પણ વસ્તુ બનાવતા હોય એની માટે તૈયાર છે। તો લગભગ માવો બિલકુલ તૈયાર થઈ ગયો છે। તો હવે એને એક અલગ પ્લેટની અંદર આપણે લઈ લઈશું જેથી કરીને એ ઠંડો થાય અને આપણા કામમાં આવે। તો આ રીતે સતત ને સતત હલાવવાથી નીચે બળશે નહીં અને આપણો જે વ્હાઇટનેસ જે છે એ પણ જળવાઈ રહેશે। તો હવે એક પ્લેટની અંદર આપણે આ જે માવો છે એ લઈ લઈશું અને એને ઠંડો કરવા માટે મૂકીશું। ત્યારબાદ આપણે જે પણ આપણે મીઠાઈ બનાવવી હોય અથવા જે કંઈ પણ ઉપયોગ કરવાનો હોય એની માટે આપણે વપરાશ માટે તૈયાર થઈ જશે। તો તૈયાર છે મિત્રો એકદમ શુદ્ધ અને સાત્વિક માવો જે ઘરે બનાવી શકાય। જો મિત્રો તમને અમારો વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો।